મોર્નિંગ ટુ ઓલ. વિજયા ક્લાસીસમાં તમારું હાર્દિક સ્વાગત છે. આઈ હોપ શરૂઆતના 2 વિડીયો તમે જોયા હશે. તમને કેવા લાગ્યા એ જરૂરથી તમે મને લાઈક, કોમેન્ટ અને શેર પણ કરી આપજો. તો આજે આપણે આગળ જોઈશું ન્યૂબોર્ન કેરનો ત્રીજો ભાગ. તો ત્રીજા ભાગની અંદર આપણે જોઈશું વેક્સિનેશન એટ ધ બર્થ ટાઈમ. બાળક જન્મે તો બાળકના જન્મ સમયે આપણે કઈ કઈ વેક્સિન આપવામાં આવે છે એ જોઈશું. એમાંથી પહેલી આવશે બીસીજી. તો પહેલો ક્વેશ્ચન એ થાય કે બીસીજી નું ફૂલ ફોર્મ શું? કે બીસીજી એટલે બેસિલસ કાલ્મેટ ગ્યુરિન. કયું આવશે? બેસિલસ કાલ્મેટ ગ્યુરિન. સેકન્ડ પોઈન્ટ, ઇટ પ્રોવાઇડ ધ ઇમ્યુનિટી. ઇમ્યુનિટી પણ કઈ ઇમ્યુનિટી યાદ રાખજો, ક્વેશ્ચન આ પણ આવે છે. તો કે એક્ટિવ આર્ટિફિશિયલ ઇમ્યુનિટી અગેન્સ્ટ ધ ટ્યુબરક્યુલોસિસ. તો ક્વેશ્ચન ધ્યાન રાખજો. બીસીજી નું ફૂલ ફોર્મ, ટેલ મી ધ ફૂલ ફોર્મ ઓફ ધ બીસીજી. તો કે બેસિલસ કાલ્મેટ ગ્યુરિન. Second one is it is to provide the active artificial immunity against the tuberculosis. ડોઝ કેટલો? ડોઝમાં બહુ કન્ફ્યુઝન થવાય છે, તો ધ્યાન રાખજો. ડોઝ કેટલો આવશે? તો કે 0.05 ml એટ ધ બર્થ ટાઈમ થ્રુ ધ આઈડી રૂટ. આઈડી એટલે કયો રૂટ આવશે? ઇન્ટ્રાડર્મલ રૂટ. બટ કઈ કન્ડિશનમાં? જો બાળકની એજ કેટલી હશે? લેસ ધેન 1 month હશે તો. ઇફ BCG is the not given at the birth, જો BCG તમે જન્મ સમયે નહીં આપ્યું તો then dose should be given at the 0.1 ml. કેટલો આવશે? 0.1 ml. અને આ ડોઝ ક્યારે આપવાનો? હંમેશા યાદ રાખજો, if the baby's age is greater than 1 month. Second one point is the route which ID route up to the ક્યાં સુધી આપી શક્યા છે? 1 year. તો BCG માં આઈ હોપ બધાને ખબર પડે કે BCG ક્યાં સુધી આપી શકીએ? 1 year ની અંદર. અને સેકન્ડ ડોઝ કેટલો યાદ રાખશો? તો કે 0.05 ml. બટ કઈ કન્ડિશનમાં? ઇફ ધ બેબી એજ ઇઝ લેસ ધેન 1 month. નેક્સ્ટ પોઈન્ટ જોઈશું આગળ હવે. સેકન્ડ વેક્સિનેશન કઈ આપીશું બર્થ ટાઈમે? તો સેકન્ડ આવશે ઓપીવી. તો વોટ ઇઝ ધ ફૂલ ફોર્મ ઓફ ધ ઓપીવી? તો કે ઓરલ પોલિયો વેક્સિન. અને ઓરલ પોલિયો વેક્સિન કેવી વેક્સિન છે? ઇટ ઇઝ ધ સેબિન ટાઈપ. અને સેકન્ડ વન ઇઝ ધ કઈ છે? લાઈવ વેક્સિન. 2 ડ્રોપ્સ આપવામાં આવે છે. અને કયા રૂટથી આપીશું? ઓરલ રૂટથી. અને શેનાથી પ્રિવેન્શન કરીશું? પોલિયો માઇલિટિસથી. નેક્સ્ટ આવશે વેક્સિનેશન એટ ધ બર્થ. ત્રીજી ઇમ્પોર્ટન્ટ કઈ આવશે? તો કે હિપેટાઇટિસ બી. અને હિપેટાઇટિસ બી 0.5 ml આપીશું બાય ધ IM route into the which muscle? Vastus lateralis muscle of the mid thigh for the protection of the hepatitis B DNA viral disease. તો ધ્યાન રાખજો, હિપેટાઇટિસ બી ક્યારે આપવામાં આવે? તો કે 0.5 ml બર્થ ટાઈમે. કયો રૂટ આવશે? IM રૂટ. કયા મસલમાં આપીશું? મસલ બહુ પૂછાય છે, તો કે વાસ્ટસ લેટરાલિસિસ મસલ ઓફ ધ મિડ થાઈ ફોર ધ પ્રોટેક્શન ઓફ ધ હિપેટાઇટિસ બી DNA વાયરલ ડિસીઝ. નેક્સ્ટ, કન્ટિન્યુઅસ મોનિટરિંગ ફોર ધ સાઇન ઓફ ધ RDS. તો પહેલા તો ક્વેશ્ચન થાય કે RDS એટલે શું? તો કે રેસ્પિરેટરી ડિસ્ટ્રેસ સિન્ડ્રોમ. તો રેસ્પિરેટરી ડિસ્ટ્રેસ સિન્ડ્રોમમાં થાય શું? તો કે નેઝન કેવું હશે? ફ્લેરિંગ થઈ જાય. ફ્લેરિંગ એટલે શું? નોઝ કેવું એકદમ જે નોસ્ટ્રીલ હશે કે ફ્લેર એટલે કે પહોળી થઈ જાય, જે તમને ઇમેજમાં ચોખ્ખી દેખાતી હશે. સેકન્ડ, વેરી ઇમ્પોર્ટન્ટ, ઇન્ટરકોસ્ટલ રિટ્રેક્શન. વોટ યુ મીન બાય ધ ઇન્ટરકોસ્ટલ રિટ્રેક્શન? તો ઇન્ટરકોસ્ટલ રિટ્રેક્શન જે તમને ઇમેજમાં દેખાઈ રહ્યું હશે, બાળકની અંદર સ્પેસ દેખાઈ રહી છે, દેખાય છે? ઇન્સ્પિરેશન દરમિયાન તમને સ્પેસ થોડી દેખાતી હશે. તો જોઈએ, કમ્પ્રેસિંગ ઓફ ધ સ્પેસ. એક જાતની શું જોવા મળે છે? સ્પેસ જોવા મળે છે. કોના વચ્ચે? બિટવીન ધ રિપ્સની વચ્ચે ડ્યુરિંગ ધ રેસ્પિરેશન. જ્યારે બેબી રેસ્પિરેશન કરતું હશે ત્યારે શું જોવા મળે છે? સ્પેસ જોવા મળે છે બિટવીન ધ રિપ્સ. તો એ કન્ડિશનનું નામ કયું આપીશું? ઇન્ટરકોસ્ટલ રિટ્રેક્શન. અને શેની અંદર જોવા મળે છે? RDS ની અંદર જોવા મળે છે. નેક્સ્ટ, ગ્રન્ટિંગ સાઉન્ડ પણ જોવા મળે છે. ક્યારે? ડ્યુરિંગ ધ એક્સપિરેશન એન્ડ ધ એબ્ડોમિનલ રેસ્પિરેશન જોવા મળે છે. સચ એઝ ધ કયું રેસ્પિરેશન યાદ રાખશો? સીસો રેસ્પિરેશન. વોટ યુ મીન બાય ધ સીસો રેસ્પિરેશન? તો શું જોવા મળશે? ઇટ મીન્સ ધ રાઇઝ એન્ડ ધ ફોલ ઓફ ધ ચેસ્ટ એન્ડ ધ એબ્ડોમિનલ ડુ નોટ અકર્સ ટુગેધર. નોર્મલી કેવું હશે? જે પણ રાઇઝ અને ફોલ થવો જોઈએ ચેસ્ટ અને એબ્ડોમિનલનો, બંને કેવો હશે? જોડે જોડે થાય. બટ આ કન્ડિશનમાં શું થશે? સીસો રેસ્પિરેશનની અંદર જે રાઇઝ અને ફોલ ઓફ ધ ચેસ્ટ અને એબ્ડોમિનલનો શું થશે? ડુ નોટ અકર્સ ટુગેધર. એકબીજા જોડે નહીં કરી શકે. સેકન્ડ પોઈન્ટ ઇઝ ધ ટેકેપ્નિયા, સાઇનોસિસ, એન્ડ ધ થર્ડ વન ઇઝ ધ બ્રેડિકાર્ડિયા. લાસ્ટ વન ઇઝ ધ એપ્નિયા. વોટ યુ મીન બાય ધ એપ્નિયા? તો એપ્નિયાનો ક્વેશ્ચન યાદ રાખજો, સડન સિઝેશન ઓફ ધ રેસ્પિરેશન. અચાનક શું થઈ જશે? રેસ્પિરેશન બંધ પડી જવા. સેકન્ડ, ફર્સ્ટ સાઇન ઓફ ધ RDS ડિસ્નિયા.
The late sign of the RDS કયો આવશે? સાઇનોસિસ. બંને ક્વેશ્ચન ખાસ ધ્યાન રાખજો. તો કે ફર્સ્ટ સાઇન ઓફ ધ RDS કયો આવશે? ડિઝનિયા. અને લેટ સાઇન ઓફ ધ RDS કયો આવશે? સાઇનોસિસ. તો રિપીટ, ગ્રન્ટિંગ સાઉન્ડ ક્યારે સંભળાય? એક્સપિરેશન દરમિયાન. એબ્ડોમિનલ રેસ્પિરેશન કયું આવશે? સીસો. સીસોનો મિનિંગ શું? Rise and the fall of the chest and abdominal do not occur together. Tachypnea, cyanosis, and the bradycardia. What I mean by the apnea? Sudden cessation of the respiration. First sign of the RDS, dyspnea. Late sign of the RDS, cyanosis. Suctioning. Suctioning નામ તો અલગ અલગ છે, તમારે ઇઝીલી યાદ જ રાખવાના છે. તો કે સક્શન પ્રેશર કેવું હશે? પ્રેશર તો પ્રીટર્મની અંદર 40 to 60, ટર્મની અંદર 60 to 80, ઓરલ ચિલ્ડ્રનની અંદર 80 to 100 અને એડલ્ટની અંદર કેટલું આવશે? 100 to 120. રિકમેન્ડેડ ટાઈમ ફોર ધ સક્શન હંમેશા યાદ રાખજો કેટલો હશે? 5 to 10 સેકન્ડ. નોટ, એક વસ્તુ ખાસ ધ્યાન રાખજો, બિફોર અને આફ્ટર ધ સક્શનિંગ, જ્યારે પણ બિફોર સક્શનિંગ કર્યા પહેલા અને સક્શનિંગ કર્યા પછી હાઇપર ઓક્સિજનેટ ટુ ધ ન્યૂબોર્ન. ન્યૂબોર્નને શું કરીશું આપણે? હાઇપર ઓક્સિજનેટ કરીશું. શેના માટે? ફોર ધ પ્રિવેન્શન ઓફ ધ ઇરિવર્સિબલ ચેન્જીસ ઇન ધ બ્રેઇન ટિશ્યુ. બાળકની અંદર બ્રેઇન ટિશ્યુમાં કોઈ ચેન્જીસ ના થાય એના બચવા માટે શું કરીશું? બાળકને સક્શનિંગ કરતા પહેલા અને સક્શનિંગ કર્યા પછી શું કરીશું? હાઇપર ઓક્સિજનેટ કરીશું. લાસ્ટ ટોપિક જોઈ લઈએ, અમ્બિલિકલ કોડ કટિંગ. તો કે અમ્બિલિકલ કોડ કટિંગ કરવામાં આપણે કઈ કઈ વસ્તુ ધ્યાન રાખીશું? તો પહેલા તો યાદ રાખશો 5C. વોટ યુ મીન બાય ધ 5C? 5C હંમેશા ધ્યાન રાખવું પડશે કે જ્યારે પણ આપણે અમ્બિલિકલ કોડ કટ કરીએ, કયા કયા છે જોઈ લઈએ. ક્લીન હેન્ડ, ક્લીન બ્લેડ, ક્લીન ક્લોથ, ક્લીન સરફેસ અને લાસ્ટ વન ઇઝ ધ ક્લીન થ્રેડ. જે નોર્મલી યુઝ કઈ જગ્યાએ થતું હોય છે? વિલેજની અંદર ફોર ધ ક્લેમ્પિંગ ધ કોડ. તો 5C should be followed when the cutting the umbilical cord: clean hand, clean blade, clean cloth, clean surface, and the last one is the clean thread, which is the used into the village for the clamping the umbilical cord. Next, how to cut the umbilical cord. તો umbilical cord contain ની અંદર કેટલું બ્લડ હશે? તો કે 80 થી 100 ml બ્લડ હશે. આફ્ટર ધ કટિંગ, જ્યારે પણ umbilical cord કટિંગ કર્યા પછી એને શું કરીશું? એને keep the umbilical cutting cord side dry and should be assessed the regular for any drainage. Care of the umbilical cord stump after the cutting by the 70% alcohol. umbilical cord ની આપણે કેર કરી જ ના કરીશું, જે સ્ટમ્પ હશે એ 70% alcohol થી આપણે યુઝ કરીશું. કેમ? Because it's volatile nature and NS should not be used due to the moist nature. NS આપણે યુઝ નહીં કરીએ, એના બદલે શું યુઝ કરીશું? 70% alcohol. એનું રીઝન શું? Because due to the volatile nature. Require equipment for the umbilical cord cutting. umbilical scissor હોઈ શકે, umbilical cord cutter જે scissor આવે છે. નેક્સ્ટ આવશે પ્રોસીજર ઓફ ધ umbilical cord. હવે જોઈશું આપણે પ્રોસીજર ફોર ધ umbilical cord cutting. તો શું આવશે? એપ્લાય ધ ફર્સ્ટ umbilical cord clamp at the 5 cm distance from the neonate umbilical site. શું કરીશું? એપ્લાય કરીશું ફર્સ્ટ umbilical cord ક્લેમ્પ કઈ જગ્યાએ? તો કે 5 સેન્ટીમીટર એ ડિસ્ટન્સ ક્યાંથી રાખીશું? નિયોનેટલ જે પણ umbilical સાઇટ છે એનાથી કેટલું? 5 સેન્ટીમીટર. સેકન્ડ, then apply the second umbilical cord clamp ક્યાં કરીશું? at the 2.5 સેન્ટીમીટર away from the first clamp site. એટલે ક્લિયર ખબર પડી ગઈ કઈ રીતે રાખીશું? apply the first umbilical cord clamp કરીશું કઈ જગ્યાએ? 5 સેન્ટીમીટર. ક્યાંથી કરીશું? નિયોનેટલ umbilical સાઇટ થી. અને સેકન્ડ ક્યાં કરીશું? 2.5 સેન્ટીમીટર અવે ફ્રોમ ધ ફર્સ્ટ ક્લેમ્પ. જે પહેલો આપણે કર્યો હતો એનાથી કેટલો દૂર રાખીશું? 2.5 સેન્ટીમીટર. ધેન કટ ઇન્ટુ બિટવીન ધીસ ટુ ક્લેમ્પ, અને બંને વચ્ચે શું કરીશું? આપણે કટ કરીશું. આફ્ટર ધ કટિંગ ધ umbilical cord, its length should be remain left 3 to 4 સેન્ટીમીટર. કેટલી રાખીશું? 3 to 4 સેન્ટીમીટર. જેવું પણ umbilical cord કટિંગ કરીશું એની લેન્થ કેટલી રાખીશું? આપણે 3 to 4 સેન્ટીમીટર રાખીશું. તો ફરીથી જોઈ લઈએ પ્રોસીજર ઓફ ધ umbilical cord cutting. એપ્લાય ધ ફર્સ્ટ umbilical cord clamp at the કેટલું આવશે? 5 cm distance from the neonatal umbilical side. Then apply the second umbilical clamp at the 2.5 cm away from the first clamp. Then cut into the between these two clamps. After cutting the umbilical cord, its length should be કેટલી રાખીશું? રહેશે 3 to 5 cm. I hope આજના લેક્ચરમાં થોડું ખ્યાલ આવ્યો હશે. એકવાર ફરીથી જોઈ લઈએ કે આપણે આજે શું પડે. વેક્સિનેશન એટ ધ બર્થ કઈ આવશે? BCG. Second one is what is the full form of the BCG? Bacillus calmette guerin.
provide the active artificial immunity against the tuberculosis. Dose 0.05 ml at the birth through the ID route. If BCG is not given at the birth, then dose is the should be given at the 0.1 ml. Second કઈ આવશે OPV. Polio vaccine છે live and sabin type. 2 drop by oral route for prevention of the poliomyelitis. Hepatitis B, 0.5 ml by the IM route into the which muscle? Vastus lateralis muscle of the mid thigh for the protection of the hepatitis B DNA viral disease. Respiratory distress syndrome, nasal flaring, intercostal retraction એ ખાસ ધ્યાન રાખજો શું આવશે? Compressing the space between the ribs during the respiration. Next, grunting sound during expiration એ પ્રમાણે શું જોઈશું? Cease respiratory pattern. એનો meaning શું? Rise and fall of the chest and abdominal do not occur together. Tachypnea, cyanosis, bradycardia. Apnea no meaning sudden cessation of the respiration. First sign of the RDS dyspnea. Late sign of the RDS cyanosis. Suctioning pressure જોઈએ તો preterm માં એટલું યાદ રાખશો 40 to 60, term ની અંદર 60 to 80, adult children ની અંદર 80 to 100, adult ની અંદર 100 to 120. Recommended time for the suction 5 to 10 seconds. Before and after the suctioning the hyperoxygenate of the newborn for the prevention of the irreversible changes in the brain tissue. Umbilical cord cutting ની અંદર 5C યાદ રાખીશું કયા કયા? Clean hand, clean blade, clean cloth, clean surface, and the last one is the clean thread used in the village for the clamping the cord. Umbilical cord એની અંદર કેટલું blood હશે? તો કે 80 to 100 ml blood હશે. After cutting, keep the side is dry and should be assessed regular for any drainage. Care of the umbilical cord stump after the cutting by the 70% alcohol. Caring કેવી રીતના કરીશું? 70% alcohol વડે because it is the volatile nature and NS should not be used due to the moist nature. જે equipment ની જરૂર છે એ જોયા umbilical cord cutting scissor. Next procedure માં યાદ રાખીશું પહેલો ક્લેમ્પ કઈ જગ્યાએ રાખીશું? તો કે ડિસ્ટન્સ ફ્રોમ ધ નિયોનેટલ અમ્બિલિકલ સાઇડ. જે પણ નિયોનેટલની અમ્બિલિકલ સાઇડ છે તેનાથી કેટલું? 5 સેન્ટીમીટર. અને બીજો ક્લેમ્પ ક્યાં રાખીશું? ફર્સ્ટ ક્લેમ્પથી હવેથી કેટલું? 2.5 સેન્ટીમીટર. અને બંનેની વચ્ચે શું રાખીશું? આપણે કટ મૂકી દઈશું. અને કટ કર્યા પછી અમ્બિલિકલ કોર્ડની લેન્થ કેટલી વધશે? 3 થી 4 સેન્ટીમીટર. તો આઈ હોપ આજના લેક્ચરમાં તમને બધાને ખબર પડી હશે. જો વિડીયો તમને ગમ્યો હોય તો પ્લીઝ લાઈક, કોમેન્ટ અને શેર જરૂર કરજો.